હેલો એવરીવન, મારી ચેનલમાં તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે। આજે સરસ મજાની એવી મેથડ લઈને આવી ગઈ છું કે બ્રેડ ક્રમ્સને કેવી રીતના બનાવવા જોઈએ। તો બ્રેડ ક્રમ્સ ફ્રેશ પણ બનતા હોય છે અને ડ્રાય પણ બનતા હોય છે। તો ફ્રેશ બ્રેડ ક્રમ્સની અંદર જસ્ટ આપણે ફ્રેશ બ્રેડને મિક્સરની અંદર ક્રશ કરી નાખીએ તો બ્રેડ ક્રમ્સ તૈયાર થઈ જતા હોય છે ઘણી બધી ડિશિસમાં યુઝ કરવા માટે। તો આજે હું તમારા લોકોની હારે ડ્રાય બ્રેડ ક્રમ્સની મેથડ શેર કરવાની છું। જરૂરથી આશા રાખું છું કે વિડીયો સારો લાગશે। જો થોડો પણ ગમે તો પ્લીઝ લાઇક શેર એન્ડ સબસ્ક્રાઇબ ટુ માય ચેનલ। ચલો વિડીયોને કરીએ જલ્દીથી ને સ્ટાર્ટ। બ્રેડ ક્રમ્સ બનાવવા માટે મેં અહીં વ્હીટ બ્રેડનો યુઝ કર્યો છે। જોઈ શકો છો કે 100% હોલ વ્હીટ બ્રેડ છે। તો આ અમે બ્રેડને લઈ આવ્યા હતા અને હવે એની એક્સપાયરી ડેટ નજીક પણ આવી રહી છે। તો મેં વિચાર્યું ચલો એના બ્રેડ ક્રમ્સ બનાવી લઉં અને તમારા લોકોની હારે પણ હું શેર કરી દઉં। તો બ્રેડની સ્લાઇસને કાઢીને મેં અહીં ટોસ્ટરની અંદર મૂકી દીધી। તમારી પાસે જો ટોસ્ટર ના હોય તો તમે એને તવા ઉપર પણ શેકી શકો છો, પણ ધ્યાન એટલું રાખવાનું કે એને ધીમા ગેસે અને એને પ્રોપર સરસ રીતના બ્રાઉન કલરના શેકવાના। તમે આવી રીતના વ્હાઈટ બ્રેડના પણ બ્રેડ ક્રમ્સ બનાવી શકો છો, પણ અમે મોસ્ટ ઓફ હોલ વ્હીટ બ્રેડ જ ખાતા હોઈએ છીએ તો મારી પાસે એ હતી તો એનો હું અત્યારે અહીં યુઝ કરું છું। જોઈ શકો છો કે સરસ રીતના કડક પણ થઈ ગઈ છે અને બંને સાઈડ બ્રાઉન પણ થઈ ગઈ છે। તો હવે થોડીક વાર વેઇટ કરવાની, જ્યારે ઠંડી થઈ જાય પછી એને આપણે એક મિક્સરની જારમાં એના નાના નાના પીસ કરીને લઈ લઈશું। બસ ધ્યાન એટલું રાખવાનું કે પ્રોપર ઠંડી થઈ ગયેલી હોવી જોઈએ, ને તો થોડાક સોફ્ટ બની જતા હોય છે બ્રેડ ક્રમ્સ, એના માટે। તો હવે એને આપણે ક્રશ કરી લઈશું। તો બ્રેડ ક્રમ્સને બસ હવે આપણે સરસ રીતના ક્રશ કરી લઈશું ધીરે ધીરે કરીને। એવું લાગે તો તમે એક વખત ચમચીથીને મિક્સ પણ કરી શકો છો। તો જોઈ શકો છો કે બ્રેડ ક્રમ્સ રેડી છે। હવે હું તમને એનું ટેક્સચર દેખાડી રહી છું। જોઈ શકો છો કેટલા સરસ બન્યા છે। તો આવી રીતના તમે ઇટાલિયન બ્રેડ ક્રમ્સ પણ બનાવી શકો છો। જો તમારે એની રેસીપી જોતી હોય તો મને જરૂરથી કોમેન્ટ સેક્શનમાં જણાવજો, તો હું એ પણ તમારા લોકોની હારે શેર કરીશ। કેવો લાગ્યો આજનો વિડીયો જરૂરથી મને કોમેન્ટ કરજો। હજી બીજા કયા રેસીપીના વિડીયો જોવા છે એ પણ મને જરૂરથી જણાવજો। આઈ હોપ કે તમને લોકોને આજનો વિડીયો સારો લાગ્યો હશે। જો થોડો પણ ગમ્યો હોય તો પ્લીઝ લાઇક શેર એન્ડ સબસ્ક્રાઇબ ટુ માય ચેનલ। હું જ આવીશ એક આવા નવા વિડીયોની હારે। ત્યાં સુધી બાય બાય।